જરૂરી નથી કે જુવારનો લાભ માત્ર જુવારના રોટલા બનાવીને જ ખાવાથી મળે. જુવારની વિવિધ વાનગી જો આપણે બનાવીને ખાઈશું તો આજની યુવા પેઢીને અને બાળકોને એ ભાવશે, સ્વાદ લાગશે, અને આવી સ્વાદ સાથેની વાનગી જો આપણે બાળકોને ખવડાવીશું તો એ બાળકો પણ જુવારની વિવિધ વાનગી ખાશે. જુવારની અંદર ઈશ્વરે ભરપૂર પ્રમાણમાં ફાઈબર મૂક્યા છે, તેની અંદર ફેટ ખૂબ નહિવત પ્રમાણમાં છે. જે બીમારી 60-70 વર્ષની ઉંમરે આવી જોઈતી તે બીમારી હવે નાના નાના બાળકો અને યુવાનોને પણ આવવા લાગી, કારણ કે આપણે પોતાના ભોજનમાંથી જુવારને બિલકુલ સ્થાન આપતા નથી. આપણા જે કે આંતરડા છે એ ભગવાને ફુગાના રબર કરતા પણ વધારે સ્મૂથ અને લચીલા બનાવ્યા છે. તો એ આંતરડાની અંદર ક્યારેય કોઈ ગંદકી ના આવે, એ આંતરડા લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકે. એટલા માટે એવું અનાજ હોવું જોઈએ કે જેની અંદર ફાઈબર ભરપૂર પ્રમાણમાં હોય. ઘણા પ્રકારના પહાડી વિસ્તારોમાં ડેડિયાપાડા, ડાંગ, આહવા, નેત્રંગ વગેરેના આદિવાસી વનવાસી ભાઈઓ ઓર્ગેનિક સંપૂર્ણ રીતે જુવારની ખેતી કરે છે, અને આને આપણે અનાજ ખાઈએ છીએ ત્યારે જે સંપૂર્ણ ઓર્ગેનિક છે, નેચરલી છે, તમામ પોષક તત્વોનો ભંડાર છે. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરવી છે કે શા માટે ઘઉંની સાથે સાથે આપણે જુવાર પણ ખાવી જોઈએ, એની અંદર શું એવી મેડિસિન પ્રોપર્ટી છે, એના લાભ આપણે કેવી રીતે લઈ શકીએ. વર્તમાન સમયમાં ઘણી બધી એવી બીમારી આવી છે કે જેને આપણે જીવનશૈલી સંબંધિત બીમારી કહી શકીએ, અને આ તમામ બીમારીમાંથી રક્ષણ મેળવવું હોય તો ભોજનમાં જુવાર જરૂર ખાવું જોઈએ. એનું સૌથી મહત્વનો લાભ છે તે આપણા શરીરની અંદર બ્લડ શુગરને કંટ્રોલમાં રાખે છે. વર્તમાન સમયની અંદર ડાયાબિટીસના પેશન્ટો ખૂબ વધ્યા છે. જે ડાયાબિટીસ પહેલા 60-70 વર્ષની ઉંમરે જ આવતી હતી, તે ડાયાબિટીસ હવે માત્ર 20-20, 25-25 વર્ષના યુવાનોને તો પણ થવા લાગી. ઘઉંની અંદર ગ્લુકોઝની સાથે સાથે ફ્રુક્ટોઝની માત્રા વધારે પ્રમાણમાં હોય છે. ફિઝિકલ શ્રમ હવે આપણા જીવનમાં ખૂબ ઓછો થવા લાગ્યો છે, અને લાંબા સમય સુધી જો આપણે સવાર, બપોર, સાંજ ઘઉં જ ખાયા કરીશું તો ઘઉંની અંદર રહેલું આ ફ્રુક્ટોઝ સારી રીતે નહીં પચી શકે, અને જેના કારણે બ્લડ શુગર વધવા લાગે છે, અને એના કારણે વર્તમાન સમયમાં ડાયાબિટીસ જેવી સમસ્યાઓ ખૂબ વધી છે. તો જુવાર પચવામાં હળવી છે, સાથે સાથે તેની અંદર ગ્લુકોઝ કે ફ્રુક્ટોઝની માત્રા બિલકુલ નથી, જે આપણા શરીરમાં વધેલા બ્લડ શુગરને ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો એક સમય આપણે ઘઉં ખાઈશું, એક સમય જુવાર ખાઈશું તો શું થશે કે ઘઉંની અંદર જે કે ગ્લુકોઝ છે, ઘઉંની અંદર જે કે ફ્રુક્ટોઝ છે, એ પચાવવા માટે જે ફાઈબર જોઈએ છે, એ પચાવવા માટે જે ઓછા ગ્લુકોઝ વાળું જે કે અનાજ હશે, એ અનાજ શું છે? જુવાર છે. તો જે કોઈ લોકો બ્લડ શુગરને ઘટાડવા ઈચ્છતા હોય, અથવા તો જે કોઈ લોકો ડાયાબિટીસના પેશન્ટ છે, તેવા લોકોએ 3 સમયના ભોજનની અંદર એક સમય જુવાર જરૂર ખાવી જોઈએ, કારણ કે તે બ્લડ શુગરને ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય, આવા લોકો માટે સૌથી પહેલા નંબરનું જો કોઈ અનાજ હોય ને તો તે જુવાર છે, કારણ કે તેની અંદર ફેટ બિલકુલ નથી. કોલેસ્ટ્રોલને જો ઘટાડવું હોય, બેડ કોલેસ્ટ્રોલને જો ઘટાડવું હોય, શરીરની અંદર વધેલી ચરબીને જો ઓછી કરવી હોય, આવા લોકોએ તો પોતાના ભોજનની અંદર જુવાર અચૂક ખાવી જોઈએ, કારણ કે તમામ પ્રકારના અનાજોમાં જે સૌથી વધારે લો ફેટ વાળું કોઈ અનાજ હોય તો તે જુવાર છે. તેની અંદર વધારે પ્રમાણમાં ફાઈબર છે, ફેટ બહુ નહિવત પ્રમાણમાં છે. આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તે 7 પ્રકારની ધાતુ બને છે: રસ, રક્ત, માંસ, મજ્જા, મેદ, અસ્થિ, શુક્ર. તો માંસ અને મેદ ધાતુ જે છે એ જે કોઈ લોકોના શરીરમાં વધેલી હોય, જે કોઈ લોકોના શરીરમાં ચરબી વધારે હોય, બેડ કોલેસ્ટ્રોલ વધારે હોય, આવા તમામ લોકોએ જુવાર જરૂર ખાવી જોઈએ. જે કોઈ લોકોને પોતાની લિપિડ પ્રોફાઇલ સુધારવી હોય, બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવું હોય, ગુડ કોલેસ્ટ્રોલ વધારવું હોય, આવા લોકોએ તો જુવાર જરૂર ખાવી જોઈએ. જ્યારે લાંબા સમય સુધી કોઈ વ્યક્તિ પોતાના ભોજનની અંદર જુવારને સ્થાન આપે છે ત્યારે એના શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ ઘટે છે અને ગુડ કોલેસ્ટ્રોલ વધે છે. જુવારની અંદર ફોલિક એસિડ ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન B12 ની ઉણપને દૂર કરવી હોય, આવા તમામ પોષક તત્વો જુવારની અંદર ભરપૂર માત્રામાં છે. વર્તમાન સમયની અંદર વિટામિન B12 ના ખૂબ કેસો વધ્યા છે, ત્યારે જે કોઈ લોકો વિટામિન B12 ની ઉણપથી પીડાતા હોય, અથવા તો જે કોઈ લોકો ભવિષ્યની અંદર વિટામિન B12 ની ઉણપ ના સર્જાય, આવી તમામ સમસ્યાથી બચવું હોય તો પોતાના ભોજનની અંદર જુવારને સ્થાન જરૂર આપવું જોઈએ, કારણ કે તમામ પ્રકારના મિનરલ, ખનિજ દ્રવ્યો, વિટામિન B12 ની ઉણપ દૂર કરવાના તમામ જે પોષક તત્વો જે છે એ ભરપૂર માત્રામાં જુવારની અંદર ઈશ્વરે મૂક્યા છે. જુવારની અંદર મેગ્નેશિયમની માત્રા ભરપૂર હોય છે. આપણે જ્યારે કેલ્શિયમ રીચ ફૂડ ખાઈએ છીએ, કેલ્શિયમની પૂર્તિ કરવા માટે આપણે વિવિધ પ્રકારના ફૂડ સપ્લિમેન્ટરી ખાઈએ છીએ, ત્યારે આપણે ખાસ સમજવું જોઈએ કે આપણે જ્યારે કોઈ પણ કેલ્શિયમ રીચ ફૂડ ખાઈએ છીએ અને એ ત્યારે જ પચી શકે જ્યારે આપણા શરીરની અંદર મેગ્નેશિયમની માત્રા સારી એવી પ્રમાણમાં હોય. આપણે વિવિધ પ્રકારની કેલ્શિયમની ગોળીઓ ખાઈશું, વિવિધ પ્રકારના કેલ્શિયમ રીચ ફૂડ ખાઈશું, પરંતુ એ કેલ્શિયમનું જો પાચન નહીં થાય તો આપણે કિડની સ્ટોન જેવી સમસ્યા આવી શકશે. એ કેલ્શિયમનું પાચન થાય એના માટે શરીરની અંદર મેગ્નેશિયમની માત્રા સારી એવી પ્રમાણમાં હોવી જરૂરી છે.
અને આ મેગ્નેશિયમની જો પૂર્તિ કરવી હશે તો તે પૂર્તિ જુવાર કરી શકશે. વર્તમાન સમયની અંદર નાની નાની ઉંમરે હૃદયરોગના હુમલા આવવા લાગ્યા છે. જે બીમારી 60-70 વર્ષની ઉંમરે આવી જોઈતી તે બીમારી હવે નાના નાના બાળકો અને યુવાનોને પણ આવવા લાગી, કારણ કે આપણે પોતાના ભોજનમાંથી જુવારને બિલકુલ સ્થાન આપતા નથી. જુવારની અંદર ઈશ્વરે ભરપૂર પ્રમાણમાં ફાઈબર મૂક્યા છે, તેની અંદર ફેટ ખૂબ નહિવત પ્રમાણમાં છે. જુવારની અંદર રહેલા આ ફાઈબર હૃદયની કાર્યક્ષમતા વધારવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે અને તેના કારણે આપણું હૃદય લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે છે. જુવારની અંદર ભરપૂર પ્રમાણમાં જે ફાઈબર મૂક્યા છે તે આપણા આંતરડાને લાંબા સમય સુધી સ્વચ્છ રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આપણા જે કે આંતરડા છે એ ભગવાને ફુગાના રબર કરતા પણ વધારે સ્મૂથ અને લચીલા બનાવ્યા છે. તો એ આંતરડાની અંદર ક્યારેય કોઈ ગંદકી ના આવે, એ આંતરડા લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકે. એટલા માટે એવું અનાજ હોવું જોઈએ કે જેની અંદર ફાઈબર ભરપૂર પ્રમાણમાં હોય. આપણે ઘઉં ખાઈએ છીએ, ઘઉંની અંદર જેટલા પ્રમાણમાં ફાઈબર છે તેના કરતા અનેક ગણા ફાઈબર જુવારની અંદર છે. જુવાર સ્વભાવે ઠંડી છે. આપણે જે કંઈ માહોલમાં રહીએ છીએ ત્યાં હવે ઠંડીના દિવસો ખૂબ ઓછા રહ્યા છે, ગરમીના દિવસો પણ વધારે રહ્યા છે. આપણે જે કંઈ દેશમાં રહીએ છીએ તેમાં 365 દિવસોમાંથી મુશ્કેલથી 50 કે 60 દિવસો જ એવા હશે કે જ્યાં મોટા પ્રમાણમાં ઠંડી પડતી હોય છે. મોટા ભાગના દિવસોમાં સૂરજની પ્રકોપની સ્થિતિ આપણા દેશની અંદર, ગુજરાત પ્રદેશની અંદર વધારે પ્રમાણમાં હોય છે. તો જુવાર સ્વભાવે ઠંડી હોવાના કારણે ગરમી સંબંધિત સમસ્યાથી બચવું હોય, જે કોઈ લોકો પિત્ત પ્રધાન હોય, જે કોઈ લોકોના શરીરની અંદર તજા ગરમી વધારે હોય, રક્ત વિકાર વધારે હોય, જે કોઈ લોકોના શરીરની અંદર ઉષ્ણતા વધારે હોય, આવા તમામ લોકો માટે જુવાર એ વરદાન રૂપ ફૂડ છે. તેને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. આયરન અને હિમોગ્લોબિનનો ખજાનો એટલે જુવાર. એક સ્ટડી પ્રમાણે ભારતમાં દર 10 માંથી 7 મહિલાની અંદર હિમોગ્લોબિન અને આયરનની ઉણપ છે. જો તમે ઈચ્છતા હોય કે તમારા શરીરની અંદર હિમોગ્લોબિનની માત્રા વધે, જો તમે ઈચ્છતા હોય કે તમારા શરીરની અંદર આયરનની માત્રા સારા એવા પ્રમાણમાં જળવાઈ રહે, તો આ 2 પોષક તત્વોની પૂર્તિ કરવી હોય તો ભોજનમાં જુવારને સ્થાન જરૂર આપવું જોઈએ. બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવું હોય તેવા તમામ પોષક તત્વો ભરપૂર માત્રામાં જુવારની અંદર ઈશ્વરે મૂક્યા છે. આપણે ખાસ સમજવું જોઈએ કે જે અનાજની અંદર ફાઈબરની માત્રા વધારે હશે, જે અનાજની અંદર ફેટની માત્રા ઓછી હશે, આવા 2 પોષક તત્વો જે અનાજની અંદર હશે એ પોષક તત્વો શરીરની અંદર વધેલા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. અને જુવારની અંદર ફાઈબરની માત્રા વધારે છે, ફેટની માત્રા ખૂબ નહિવત છે. અને આવી જુવાર જ્યારે આપણે ભોજનમાં ખાઈએ છીએ ત્યારે એ વધેલા બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. કઠોળમાં જેવી રીતે ભરપૂર પ્રમાણમાં પ્રોટીન છે જે આપણે સરળતાથી પચાવી શકીએ છીએ, એવું જ પ્રોટીન જુવારની અંદર પણ ઈશ્વરે ભરપૂર પ્રમાણમાં મૂક્યું છે. સાથે સાથે જુવારની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઈબર હોવાના કારણે તેની અંદર રહેલું પ્રોટીન શરીર આસાનીથી પચાવી શકે છે. તો પ્રોટીનની પૂર્તિ કરવી હોય તો વિવિધ પ્રકારના ફૂડ સપ્લિમેન્ટરી કરતા અનેક ગણું સારું છે જુવારની વાનગી પોતાના ભોજનમાં સ્થાન આપીએ. વર્તમાન સમયમાં આપણે મિલેટ્સની જે વાત કરીએ છીએ, તમને જો મારી વાત ઉપર વિશ્વાસ ન આવતો હોય તો ગૂગલમાં સર્ચ કરજો કે વિવિધ પ્રકારના મિલેટ્સની અંદર સૌથી મહત્વનું કોઈ મિલેટ્સ કોઈ હોય તો તે જુવાર છે. જુવારને મિલેટ્સનો રાજા કહેવામાં આવે છે. પરંતુ આપણા મનમાં જ્યારે જુવાર સાંભળીએ ત્યારે આપણને થાય કે જુવારના માત્ર રોટલા બનાવીને ખાઈશું. નહીં, આજના બાળકો પણ જુવાર ખાઈ શકે, યુવાનોને પણ જુવારની વાનગી ખાવી ગમે એવી વિવિધ પ્રકારની વાનગી જે રોટલા સિવાયની વાનગી છે એ પણ આપણે બનાવી શકીએ. તો જુવારની કેવી વિવિધ પ્રકારની વાનગી બની શકે તેની પણ વાત કરીએ. જરૂરી નથી કે જુવારનો લાભ માત્ર જુવારના રોટલા બનાવીને જ ખાવાથી મળે. જુવારની વિવિધ વાનગી જો આપણે બનાવીને ખાઈશું તો આજની યુવા પેઢીને અને બાળકોને એ ભાવશે, સ્વાદ લાગશે. અને આવી સ્વાદ સાથેની વાનગી જો આપણે બાળકોને ખવડાવીશું તો એ બાળકો પણ જુવારની વિવિધ વાનગી ખાશે. તો જેવી રીતે આપણે સાબુદાણાની ખીચડી બનાવીએ છીએ ને, તેવી જ રીતે જુવારની ખીચડી પણ બની શકે. બસ જુવારનો એક માઇનસ પોઈન્ટ એ છે કે તેને સારી રીતે બાફવી પડે છે. તો જુવારને સારી રીતે બાફીશું ને સાબુદાણાની જેવી આપણે ખીચડી બનાવી છે તેવી જ પ્રકારના તમામ મરી મસાલા નાખીને, જો તમે કાંદા લસણ ખાતા હોય એનું કોમ્બિનેશન કરીને જો તમે જુવારની ખીચડી બનાવશો તો તમામ બાળકોને ખૂબ સ્વાદિષ્ટ લાગશે અને જુવારની અંદર રહેલી મેડિસિન પ્રોપર્ટી સ્વાદ સાથે બાળકોને મેળવી શકશે. જેવી રીતે આપણે ચોખાને બાફીને તેનો પુલાવ બનાવીએ છીએ, તેવી જ રીતે આપણે જુવારને બાફીને પણ તેનો પુલાવ બનાવી શકીએ. હવે કયું એવું બાળક છે કે જેને પુલાવ નહીં ભાવતું હોય? દરેક બાળકને પુલાવ ભાવે છે. ઉત્તરાયણના દિવસોની અંદર આપણે એક વાનગી ખાતા હતા, એ એટલે ઘૂઘરી. શું કરતા હતા? જુવાર અને બાજરાને મોડી રાત્રે બાફવા મૂકી દેતા હતા અને વહેલી સવારે એ જ્યારે બફાઈ જાય ત્યારે એ ઘૂઘરી લેતા હતા. ઘૂઘરી એટલે શું? જુવાર છે, બાજરી છે, બંનેને મિક્સ કરીને બાફી દીધી છે. એ બાફેલી જ્યારે અનાજ લેતા હતા તેની અંદર ઘી નાખતા હતા, ગોળ નાખતા હતા અને એની ઘૂઘરી બનાવીને ખાતા હતા ત્યારે
કોઈના સાંધા નહોતા દુખતા, કોઈના શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપ નહોતી સર્જાતી, અને 80-90 વર્ષે પણ કોઈને હૃદય રોગના હુમલા ના આવતા હતા. ઘણા પ્રકારના પહાડી વિસ્તારોમાં ડેડિયાપાડા, ડાંગ, આહવા, નેત્રંગ વગેરેના આદિવાસી વનવાસી ભાઈઓ ઓર્ગેનિક સંપૂર્ણ રીતે જુવારની ખેતી કરે છે. અને આને આપણે અનાજ ખાઈએ છીએ ત્યારે જે સંપૂર્ણ ઓર્ગેનિક છે, નેચરલી છે, તમામ પોષક તત્વોનો ભંડાર છે. જેટલું મહત્વ ઘઉંને આપી છે તેટલું જ મહત્વ જો જુવારને આપીશું તો તમામ પોષક તત્વોની પૂર્તિ સંપૂર્ણ પરિવાર કરી શકશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.